नमस्कार मित्रों, स्वागत है बधा मित्रों अमारी यूट्यूब चेनल में। हूँ छु आपनो मित्र भाविक फगासिया। तो मित्रों, खास करीने आ वीडियो ना माध्यम थी आपणे वात करवानी छे हालनी सक्रिय सिस्टमोनी स्थिति शुं छे, आजे गुजरातना क्या क्या जिल्लाओमां धोधमार वरसाद जोवा मळी शके छे, तेमज आगामी दिवसोमां वरा बाबते पण मोटी वात करवानी छे। तो संपूर्ण माहिती आ वीडियोमां जाणीए ते पहेला चेनलमां जे पण मित्रो नवा होय ते चेनलने सब्सक्राइब करी लेजो अने वीडियोने लाइक करीने शेर करवानुं भूलशो नहीं। तो मित्रों, खास करीने हालनी स्थिति प्रमाणे जे लेटेस्ट सक्रिय सिस्टमोनी स्थिति जोवा जोईए, तो खास करीने उत्तर आंध्र प्रदेश अने लागू दक्षिण ओडिशा अने लागू बंगाळनी खाड़ीना भागो छे, आ विस्तारमां जे वेलमार्क लो प्रेशर सिस्टम गईकाले हती ते हजी पण त्यां जोवा मळी रही छे, अने आ सिस्टम आवती 48 कलाकनी अंदर थोड़ी वधु आगळ वधशे पश्चिम उत्तर पश्चिम दिशा तरफ, अने त्यारबाद फरी ते पूर्व दिशा तरफ टर्न लेशे। तो वधु एक साइक्लोनिक सर्क्युलेशन एमपी ना भागो पर जोवा मळी रह्यो छे, अने वधु एक साइक्लोनिक सर्क्युलेशन सिस्टम छे ते खास करीने पश्चिम राजस्थान अने लागू विस्तारों पर जोवा मळी रही छे। चोमासु धरीनी वात करीए तो चोमासु धरीनो पश्चिम छेड़ो छे ते राजस्थानना जैसलमेरथी पसार थई रह्यो छे, अने त्यारबाद ते कोटा गुना जबलपुर रायपुर थई अने वेलमार्क लो प्रेशर सिस्टम अत्यारे सक्रिय छे, त्यांथी थई अने बंगाळनी खाड़ीना भागो सुधी चोमासु धरीनो छेड़ो थई रह्यो छे, अने आवती 48 कलाकनी अंदर चोमासु धરી છે તે પણ હવે ઉત્તર દિશા તરફ આગળ વધવાની શક્યતાઓ રહેલી છે, એટલે ઉત્તર તરફ સરકવાની શરૂઆત થઈ જશે આવતી 48 કલાકની અંદર, અને ચોમાસુ ધરી છેક હિમાલયને તળેટીના ભાગો સુધી પણ જવાની શક્યતાઓ રહેલી છે। તો ખાસ કરીને આ છે સક્રિય સિસ્ટમોની સ્થિતિ। તો આજે ગુજરાતના ક્યાં ક્યાં જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તે વિશેની વાત કરીએ તે પહેલા ખાસ કરીને હજી વરસાદની ગતિવિધિ કેટલા દિવસ રહેશે અને વરાપ આગળ કેવી મળી શકે છે તે વિશેની વાત કરીએ। तो खास करीने हजी पण जे अत्यारे लो वेलमार्क लो प्रेशर सिस्टम छे ते थोड़ी आगळ वधवाने कारणे वरसादनी गतिविधि थोड़ी वधु जोवा मळी शके छे आवनारा बे दिवस दरमियान, परंतु त्यारबाद वरसादनी गतिविधिमां मोटो घटाडो थवानी शक्यताओ रहेली छे, अने त्यारबादथी मतलब के 30 तारीख आजूबाजूथी लांबी वराप मळवानी शक्यताओ अत्यारनी स्थिति प्रमाणे देखाई रही छे, अने आ समयगाळा दरमियान कोई मोटी सिस्टम गुजरातने असर करता रहे तेवी शक्यताओ अत्यारे जणाती नथी। मतलब के ऑगस्टना प्रथम अठवाडियु अने आम जोवा जोईए तो 10 ऑगस्ट आजूबाजू सुधी लांबी वराप मळवानी शक्यताओ अत्यारनी जे लेटेस्ट मॉडेलोनो अपडेट प्रमाणे देखाई रही छे, परंतु खास करीने जे अत्यारे वेलमार्क लो प्रेशर सिस्टम छे ते पूर्व दिशा तरफ जई अने फरी बंगाळनी खाड़ीमां आवी अने फरी एमपीना भागो सुधी आववानी शक्यताओ 5-6 तारीख आजूबाजू रहेली छे। तो आ सिस्टम फरी केटली नीचे रहे तेना उपर आगामी दिवसोमां वरसादनो आधार रहे, परंतु हालनी स्थिति प्रमाणे आ सिस्टम खास करीने एमपी आवी अने ते उत्तर दिशा तरफ जवानी शक्यताओ वधु देखाई रही छे, एटले आने कारणे आ सिस्टम गुजरातने कोई खास मोटी असर करे तेवी शक्यताओ अत्यारे लेटेस्ट अपडेट प्रमाणे देखाई रही नथी। जो कोई स्थितिमां फेरफार थशे तो ते बाबतनी अपडेट आपीशुं, परंतु हालनी स्थिति प्रमाणे जोवा जोईए तो गुजरात माटे एक सारी वराप जोवा मळे અને ખૂબ સારો વરસાદ જે વરાપનો લાંબો સમયગાળો જોવા મળે તેવી શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાય છે। તો આમ જોવા જઈએ તો 10 ઓગસ્ટ આજુબાજુ સુધી વરાપ મળવાની શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાય છે, જો કોઈ ફેરફાર થશે તો તે બાબતની અપડેટ આપવામાં આવશે। વાત કરીએ આજે ગુજરાતના ક્યાં ક્યાં જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, તો દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ વરસાદની ગતિવિધિ સારી જોવા મળી શકે છે। એમાં સુરત છે, નવસારી, વલસાડ, વાપી, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના વિસ્તારો છે। આ વિસ્તારોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આવનારી 24 કલાક દરમિયાન જોવા મળશે અનેક વિસ્તારોમાં, એટલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજી પણ સારી વરસાદની ગતિવિધિ આવતી 24 કલાકમાં જોવા મળી શકે છે। જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, તેમજ લાગુ રાજકોટ, લાગુ સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો અને બોટાદ જિલ્લાના વિસ્તારો છે, આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ વધુ જોવા મળે, અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારોમાં પણ જોવા મળી જાય। એકલ લોકલ વિસ્તારો હોય જ્યાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે। જ્યારે ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર જિલ્લો છે, દ્વારકા જિલ્લો છે, આ વિસ્તારમાં હળવો મધ્યમ ઝાપટારૂપી વરસાદી માહોલ જોવા મળે, તો અમુક સીમિત એવા વિસ્તાર હોય જ્યાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી જાય, પરંતુ એવા વિસ્તાર ખૂબ ઓછા હશે। જ્યારે જામનગર આજુબાજુ પણ તે પ્રકારની સ્થિતિ જ રહે તેવી શક્યતાઓ દેખાય છે, અને ત્યાં પણ છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટારૂપી વરસાદી માહોલ જામનગરના વિસ્તારોમાં પણ જોવા મળે, અને અમુક સીમિત એકલ લોકલ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પડે તો વાત અલગ છે, પરંતુ ખૂબ વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે। તો મોરબીના ભાગોમાં પણ તે પ્રમાણે છૂટાછવાયા રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે। જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગોમાં
જે એમપી લાગુ જે પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારમાં વરસાદની ગતિવિધિ થોડી વધુ જોવા મળે અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદી વિસ્તારમાં જોવા મળી જાય. બાકીના પૂર્વ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના લગભગ વિસ્તારોમાં છૂટાછવાયા રેડા અને ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે. તો તે પ્રમાણે જ ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને રાજસ્થાન બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે એ વિસ્તારમાં વરસાદની ગતિવિધિ વધુ જોવા મળે તેવી શક્યતાઓ દેખાય છે અને જે બાકીના ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે. તો કચ્છના ભાગોમાં પણ ખાસ કરીને જે માંડવી ગાંધીધામ અંજાર આજુબાજુનો વિસ્તાર છે, ભુજ આજુબાજુના વિસ્તાર છે, આ વિસ્તારમાં વરસાદની ગતિવિધિ થોડી વધુ જોવા મળે. ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારમાં આવનારી 24 કલાક દરમિયાન જોવા મળે. બાકીના કચ્છના ભાગોમાં સામાન્ય રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. તો આ છે આજની મહત્વપૂર્ણ અપડેટ.